સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું સવારના નાસ્તા માટે કે સાંજ માટે કંઈ ઝટપટ એવું બનાવવું હોય તો ઓછા તેલમાં શાકભાજીથી ભરપૂર એવો નવો નાસ્તો। તો વેજીટેબલ પેનકેક્સ પણ કહી શકો છો, એકદમ હેલ્ધી અને ખાવામાં એકદમ ટેસ્ટી એવા છે। જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। એના માટે એક બાઉલ લેશું અને એમાં મેં એક મોટું અને થોડું જાડું હોય એવું ગાજર લેવાનું અને એને આપણે આ રીતે ખમણી લઈશું। સાથે હું એક મોટા બટેટાને પણ ખમણી લઈશ। તો ગાજર અને બટેટાને મીડિયમ આવું ખમણ તૈયાર કરી લીધું છે। એમાં 1 કપ ઝીણી પાતળી કાપેલી કોબી, તો 1 કપ ગાજર છે, 1 કપ બટેટું કાચું છે અને 1 કપ કોબી છે। એમાં 1 ટીસ્પૂન ખમણેલું આદું, 1 થી 2 ટીસ્પૂન લીલા મરચાંના ટુકડા કે ઘરમાં તમારે કેવું તીખું ખવાય એ રીતે, 2 ટેબલસ્પૂન જેટલા કેપ્સિકમ મરચાંના ટુકડા, સાથે 1/4 કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા। બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું। ગાજર, બટેટા અને કોબી ત્રણેય તમે ફૂડ પ્રોસેસરમાં કટ કરી શકો છો। તો ગાજર અને બટેટાને મેં ખમણ્યું છે અને કોબીને જે સ્લાઇસર આવે એમાં મેં સ્લાઇસ કરી છે। તો આ રીતે બધા લાંબા લાંબા કટ થઈ જશે। આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, અડધી ટીસ્પૂન મરીનો પાવડર, અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, તો લીલા મરચાં ઉમેર્યા છે તો મરીનો પાવડર અને ચીલી ફ્લેક્સ તમારે સ્વાદ પ્રમાણે ઉમેરવાના, નહીંતર તીખા થઈ જશે। મિક્સ કરી દઈશું અને સાથે આપણે એમાં 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને થોડી જ વારમાં બધા શાકભાજીમાંથી થોડું પાણી નીકળશે। એમાં જ આપણે 2 ટેબલસ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરીશું। એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું। તો આ રીતે મિક્સ થઈ જાય પછી જો તમને જરૂર લાગે કે ચોખાના લોટની જરૂર છે તો 2 ટેબલસ્પૂન જેટલો વધારે ઉમેરવાનો। તો ટોટલ મેં અહીંયા 4 ટેબલસ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેર્યો છે। મસળી આ રીતે મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે, એટલે આ રીતે બાઇન્ડિંગ આવી જશે। તો આવું બાઇન્ડિંગ આવે એ તમારે આ રીતે ચેક કરી લેવાનું। તો હવે આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને હવે એક નોનસ્ટિક પેન ગરમ કરીશું। એમાં 1/4 ટીસ્પૂન જેટલું તેલ લઈ આ રીતે ફેલાવી દઈશું અને બનાવેલું મિશ્રણ છે આ રીતે હાથમાં લઈ ફેલાવીશું। તો આ રીતે થોડું પ્રેસ કરી અને ફેલાવવાનું એટલે એક સરખો શેપ આવે। તો તમે નોનસ્ટિક ઢોસાનો તવો પણ લઈ શકો છો, આમાં બરાબર શેપ આવે એટલા માટે મેં આ પેન લીધી છે। ઢાંકી અને 2 થી 3 મિનિટ જેવું થવા દઈશું। તો સ્લો ફ્લેમ પર 2 થી 3 મિનિટ જેવું મેં થવા દીધું છે। ઉપરથી પાછું થોડું આમથા તેલના ટીપા ઉમેરી દઈશું આ રીતે અને ગેસની ફ્લેમ પાછી આપણે સ્લો જ રાખીશું અને પાછું આપણે એને ઢાંકી 1 થી 2 મિનિટ જેવું થવા દઈશું। 2 મિનિટ જેવું થાય એટલે બીજી સાઈડ પણ એકદમ સારી રીતે થઈ ગયું હશે। તો એકદમ જાળવીને સાઈડ ચેન્જ કરવાની, નહીંતર તૂટી જશે। તો આ રીતે મેં સાઈડ ચેન્જ કરી લીધી છે। હવે 2 સાઈડ 1-1 મિનિટ જેવું આપણે એને શેકી લઈશું। તો 2 સાઈડથી મેં શેકી લીધું છે અને ક્રિસ્પી થઈ ગયું છે અને એક પ્લેટમાં કાઢી લઈશું। અને હવે જો તમારા પાસે આવી નાની પેન ન હોય તો ઢોસાનો તવો હોય એમાં થોડા ટીપા તેલના ઉમેરી દેવાના અને આ રીતે મિશ્રણને દાબી અને આવું રાઉન્ડ શેપમાં તમારે પેનકેક્સ તૈયાર કરી લેવાનો। તો આવો પુડલો તૈયાર કરી લેવાનો। ઉપરથી પણ 1 થી 2 ટીપા તેલના ઉમેરી પાછું આપણે ઢાંકી અને 2 મિનિટ જેવું થવા દઈશું। જો તમને લાગે કે થયું નથી તો 1 મિનિટ તમારે વધારે થવા દેવાનું। સાઈડ ચેન્જ કરી દઈશું, પ્રેસ કરી દઈશું, પાછું ઢાંકીને 2 મિનિટ જેવું થવા દઈશું એટલે બાઇન્ડિંગ આવી જશે। તો એ તમારે ધ્યાન રાખવાનું। તો ગેસની ફ્લેમ તમે કેવી રાખો એ રીતે તમને ટાઈમ લાગશે। તો હવે મેં 2 સાઈડથી લગભગ 2 મિનિટ જેવું શેકી લીધું છે અને હવે ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી અને આપણે એને ક્રિસ્પી કરી લઈશું। તો આ રીતે મેં 2 સાઈડથી ફેરવી અને ક્રિસ્પી કરી લીધું છે। તમે જોઈ શકો છો કલર બદલાઈ ગયો છે। તો તૈયાર છે। તો તમે આ રીતે નાની પેનમાં કે આ રીતે ઢોસાના તવા પર પણ બનાવી શકો છો। તો એ જ રીતે હું બીજા આ રીતે પેનકેક્સ બનાવી લઈશ। પેનકેક્સ તમારે જાડા પાતળા જે રીતે બનાવવા હોય એ રીતે બનાવવાના। લગભગ 5 આ રેસિપીથી બન્યા છે। તો ગરમ ગરમ પેનકેક્સને ટમાટો સોસ, મેયોનીઝ કે પછી કોઈ પણ ચટણી સાથે સર્વ કરી શકો છો। તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવા શાકભાજીથી ભરપૂર આ નવો નાસ્તો તમે જરૂરથી ટ્રાય કરજો। અને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।